સુરેન્દ્રનગરમાં રહેતા અને ચિત્ર શિક્ષક તરીકે ફરજ બજાવતા દીપકભાઈ માંજરિયાએ એક અનોખું પ્લેન બનાવ્યું છે। સામાન્ય રીતે પ્લેનમાં એરફોઇલ શેપ હોય છે તો તે પ્લેન ઉડી શકે છે। જો કે દીપકભાઈએ એરફોઇલ શેપ વિનાનું ચોરસ આકારનું પ્લેન બનાવ્યું છે અને આ પ્લેન ઉડી પણ રહ્યું છે। આકાશમાં ઉડી રહેલું આ નાનકડું પ્લેન ઉડ્ડયનના એક મહત્વના નિયમનો ભંગ કરીને ઉડી રહ્યું છે। સામાન્ય રીતે વિમાન કે હેલિકોપ્ટરને ઉડવા માટે તેની પાંખોમાં એરફોઇલ શેપનો ઉપયોગ કરવામાં આવે છે। જોકે સુરેન્દ્રનગરની ખાનગી શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા દીપક માંજરિયાએ એરફોઇલ શેપ વગરનું અને ચોરસ આકારનું આ વિમાન બનાવ્યું છે। મૂળ ચિત્ર વિષયના શિક્ષક અને ચિત્રકલામાં રસ ધરાવતા દીપકભાઈ એરોનોટિકલ સાયન્સમાં પણ એટલો જ રસ ધરાવે છે અને આથી જ તેઓ અત્યાર સુધીમાં 8 થી 10 જેટલા વિવિધ અલગ અલગ મોડેલના વિમાનો બનાવી ચૂક્યા છે। જોકે આ વખતે પહેલીવાર તેઓને એરફોઇલ શેપ વગરનું વિમાન બનાવવાનો વિચાર આવ્યો અને તેઓએ ચોરસ આકારનું સૌપ્રથમવાર એરફોઇલ શેપ વગરનું વિમાન બનાવ્યું અને આ વિમાનને તેઓએ ખુલ્લા મેદાનમાં ઉડાવી પણ બતાવ્યું। જ્યારે આ એરક્રાફ્ટની અંદર સ્ક્વેર છે તો એની અંદર ખાસી એવી આપણને પ્લેસ મળે છે, જેનાથી ભવિષ્યની અંદર જો આવા પ્લેન બને તો એની અંદર આપણે ખાસી એવી પ્લેસ મળે જેથી ટ્રાન્સપોર્ટેશનને સસ્તું આપણને પડી શકે અને ભવિષ્યમાં આવું કંઈક મોટું બનાવવાની અને બેસીને ઉડાડવાની ઈચ્છા છે મારી। સામાન્ય રીતે પ્લેનમાં બંને બાજુએ પાંખો હોવાથી વચ્ચેનો ખૂબ જ ઓછો ભાગ પેસેન્જર્સને બેસવા માટે મળે છે। જોકે દીપકભાઈએ પ્લેનમાં વધુ સ્પેસ મળે તે હેતુથી જ ચોરસ આકારનું આ પ્લેન બનાવ્યું છે। દીપકભાઈના મત મુજબ આ પ્રકારની ટેકનોલોજીનો મોટા વિમાનોમાં પણ ઉપયોગ કરવામાં આવે તો પ્લેનમાં પ્રવાસીઓ માટે તેમજ લગેજ માટે વધુ સ્પેસ મળી રહે। દીપકભાઈએ બનાવેલા આ વિમાનનું વજન 2 કિલો જેટલું છે અને તેને તૈયાર કરવામાં 2 મહિના જેટલો સમય તેમજ 20,000 રૂપિયાનો ખર્ચ પણ થયો છે। ત્યારે દીપકભાઈને આ કામમાં સરકારી તંત્ર દ્વારા થોડી ઘણી મદદ કરવામાં આવે તો તેઓની આ કામગીરીને વધુ પ્રોત્સાહન મળે। જોકે દીપકભાઈને આ કામમાં તેમના મિત્રો તો હર હંમેશ સાથ આપતા હોય છે। જ્યારે આજે એક પ્લેન એક સરસ એવું એમણે બનાવ્યું છે અને અમને આ પ્રોજેક્ટમાં સહભાગી થવા મળ્યું છે અને નવી એક અલગ પ્રકારની એક્ટિવિટી હોબી જાણવા મળી છે જે અમને બધા મિત્રોને આજે એના પ્રેરણા આપે છે। દીપકભાઈ જોડે આ પ્રોજેક્ટમાં અમે સહભાગી થયા છીએ એ બદલ અમે બધા મિત્રો ખૂબ ધન્યતા અનુભવીએ છીએ। કહેવાય છે કે મન હોય તો માળવે જવાય અને મન ના હોય તો ચાલીને બહાર પણ ન જવાય। દીપકભાઈએ આ ઉક્તિને યથાર્થ ઠેરવતા પોતાની અનેક વ્યસ્તતા અને આર્થિક સંકળામણની વચ્ચે પણ એરોનોટિકલ ક્ષેત્રમાં એક અનોખી શોધ કરી છે। ETV સમાચાર સુરેન્દ્રનગર।